જીવ હોય એ જ વસ્તુ ખવાય, જીવ વગરની વસ્તુ ખવાય જ નહીં. એ સમજાવો. એટલે હિંસાની વાત છે ને, આપણે ખાવાની વાત કરીને તો એમાં કોઈ પણ વસ્તુ નિર્જીવ તો ખવાય જ નહીં. લોખંડ છે કે પિત્તળ છે કે લાકડું છે એ તો ખવાય જ નહીં, પણ જે જીવ છે એવી વસ્તુ ખવાય. જીવો જીવસ્ય ભોજન એમાં સિદ્ધાંત છે. પછી એમાં વિવેક કરો કે કઈ વસ્તુ ખાવામાં ઓછામાં ઓછી હિંસા થાય. તો એમાં શોધી કાઢ્યું, કરતાં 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 છેલ્લે કેના પર આવ્યા તો કે કેન્દ્રીય જીવો એટલે વેજીટેબલ ખાઓ. એટલે આપણું અનાજ છે, વેજીટેબલ્સ છે, બધું એમાં જાય. શું ત્યાં ઓછામાં ઓછી હિંસા છે. પછી બે ઇન્દ્રિયથી આગળ ગયા તો હિંસા વધે છે. પછી હવે એથી પછી ઝીણું વધારે એમાં વેજીટેબલમાં કહ્યું તો કે આ કંદમૂળ ના ખાઓ. પછી એથી આગળ ગયા 6 વીઘ ને આ તે ઘણું ઝીણું કાત્યું છે. હવે અત્યારે કેટલું પ્રેક્ટિકલ છે, બધાના માટે નથી પોસિબલ. શું થાય જેટલું થાય એટલું કરો, કરે એટલું તો ઉત્તમ જ છે, નો ડાઉટ. ખરેખર સારામાં સારો આહાર કહો તો ખાલી તમે ફ્રૂટ ખાઓ બિયા કાઢીને, બેસ્ટમાં બેસ્ટ એ આહાર. પણ એટલું કેટલું ચાલે, કેટલું થાય, પોસિબલ નથી. જેટલું થાય એટલું કરો, પણ આનાથી તો આગળ જશો નહીં. એમ કે જશે નથી 2 ઇન્દ્રિયથી, એટલે 2 ઇન્દ્રિયમાં ના જશો, 1 ઇન્દ્રિય સુધી જ સીમિત રહો. કારણ કે આ છેલ્લા અવતારમાં છેલ્લા બધું છોડવું પડે. છેલ્લા અવતાર તો છે નહીં અત્યારે કોઈનું. લાસ્ટ બટન હોય તો બહુ થઈ ગયું. એક અવતાર તો સિક્કો વાગ્યો. અને આ જે કર્મ ચાર્જ થાય છે ને, ખરેખર તો આખું કરતાપણાથી થાય છે, ભાવથી થાય છે. શું એ ચાર્જિંગ વાત જ જુદી છે. અને પછી આ બધું પ્રતિક્રમણ પાછું અંદર ચાલતું જ હોય. શું ચાલતું જ હોય. એક બાજુ આ થાય, બીજી બાજુ અંદરથી ભૂસાતું જાય, ઇરેઝ થતું જાય. એ અવેરનેસમાં રહેવાની જરૂરત છે. અવેરનેસથી બધું. કારણ કે અત્યારે આ કાળમાં તમે કઈ વસ્તુને એવોઇડ કરશો? અમે પ્લેનમાં ઉડીએ છીએ, પણ પ્લેનમાં બેસીએ ત્યારે વિધિઓ કરીએ, પછી બેસીએ બધું પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરીએ, પાછા અને ફ્લશ કરીએ તો પાણી માટે કરીએ, અમે પ્રતિક્રમણ કરીએ. છૂટકો જ નથી ને અમુક વસ્તુ. પણ અંદરથી આપણે ભાવમાંથી કાઢ નાખો. આપણે આ ના હોય છે છતાં આપણને અંદર રૂચતું નથી. ના હોય તો ઉત્તમ છે. અત્યારે આ ભાવ કરે તો એના પરિણામે એનું પરિણામ, ભાવનું પરિણામ ઇફેક્ટમાં આવશે. કોઝ નાખો. અત્યારે તો ઇફેક્ટમાં જે છે આવ્યું છે તે છે, કેટલું એવોર્ડ થાય. અને જેને જેટલું થઈ શકે એટલું એનું કંઈ પહેલાં બી નાખેલા છે એના આધારે, કોઝ નાખેલા એના આધારે ઇફેક્ટમાં એને આવે છે. હવે જે અત્યારે નાખશે એનું આવશે એક દાડો.